Hey, hi, this is Sandeep, and you are watching Gujl only on WebSankul official. This is our episode number 73, or you can say 73rd. And you are watching Zero to Hero series episode number or part number 23. આપણે જોઈ રહ્યા છે ગુજલિશ હવે અંગ્રેજીનું આવી બન્યું લાસ્ટ બે સેશનની અંદર તમારા અભૂતપૂર્વ પ્રતિસાદ ફીડબેક લાઇક કમેન્ટ્સ વગેરે બદલ થેન્ક યુ સો મચ. આજે આપણે કાર્ડની આ સિરીઝને આગળ વધારીશું. લાસ્ટ સેશનની અંદર મેં તમને ચાલુ વર્તમાન કાળ વિશે વાત કરેલી છે. આજે આપણે એનાથી આગળ જઈશું ને પૂર્ણ વર્તમાન કાળની વાત કરીશું, પરંતુ એ પહેલાં એક જાહેરાત કરી દઉં છું. ચાલો, વેબસંકુલ હાલમાં લોન્ચ કરેલું છે રિફર એન્ડ ઓન પ્રોગ્રામ. રિફર એન્ડ ઓન પ્રોગ્રામમાં શું છે સાહેબ? આની અંદર તમારે વેબસંકુલના કોઈ પણ વેબસંકુલની જે આપણી જે એપ્લિકેશન છે, આપણો જે કોર્સ છે, તમારે એમાં પોતાનો એક કોડ બનાવવાનો હોય છે અને એ કોડ બનાવીને તમે કોઈ અન્યને એને રિફર કરી શકો છો. તમારો જે પ્રોમો કોડ છે એ યુઝ કરીને કોઈ વ્યક્તિ કોઈ પણ કોર્સ વગેરે ખરીદે છે અને 50% ઓફ એ વ્યક્તિને મળશે અને તમને 15% રિવોર્ડ મળે છે સીધા તમારા બેંક અકાઉન્ટની અંદર. આ તમારા બેંક અકાઉન્ટમાં પૈસા જે છે એમાં 500 રૂપિયાની રકમ છોડીને બાકીની ઉપરની જે રકમ છે તમે યુઝ કરી શકો છો, એટલે કે એમાંથી તમારા ખાતામાંથી ઉપાડી શકો છો. બીજી એક વસ્તુ એ પણ જણાવી દઉં કે યસ, એ 500 રૂપિયા જે છે એનો તમે ઉપયોગ વેબસંકુલના કોઈ પણ પુસ્તકો છે, વેબસંકુલના જે કોર્સીસ છે એ ખરીદવા માટે કરી શકો છો. શેર યોર પ્રોમો કોડ gives 50% off. You will get અથવા તો you get 15% reward, અને these are contact numbers. You can contact on these number for any query, any doubt, any issue, any problem regarding your application or any other thing. પ્લાનર કોર્સ, સ્માર્ટ કોર્સ, ક્લાસરૂમ કોર્સ, સબ્જેક્ટ વાઇઝ કોર્સ જે છે બધામાં તમને તમામ પર આ બેનિફિટ મળવા પાત્ર રહેશે. સો રિફર એન્ડ ઓનનો ચોક્કસથી લાભ લો અને એક વખત વિઝિટ કરી લો આપણી વેબસંકુલની જે ઓફિશિયલ એપ્લિકેશન છે તેનો. ચલો, આજે આપણે ટાઈમ એન્ડ ટેન્સીસ અંતર્ગત જોવાના છે. પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ, આપણે આને પૂર્ણ વર્તમાન કાળ કહેતા હોઈએ છીએ. આને પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ કે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ પણ કહી શકાતું હોય છે. એટલે સ્ટાર્ટ ફ્રોમ ફોર્મેટ. આને પહેલાં આપણે આની ફોર્મેટ જોઈ લઈએ છીએ. સબ્જેક્ટ પ્લસ હેવ હેઝ. બધાને ખબર છે કે સાહેબ જ્યારે કોઈ પૂર્ણ કાળની વાત આવશે, એટલે કે એ ક્રિયા હાલમાં જ પૂર્ણ થઈ છે, તેની અસર ચાલુ છે તેવો કાળ, તેને આપણે પૂર્ણ વર્તમાન કાળ કહીએ છીએ. પૂર્ણ વર્તમાન કાળનો સિમ્પલ અર્થ એવો થતો હોય છે વિદ્યાર્થી મિત્રો કે કોઈ પણ ક્રિયા હાલમાં જ પૂર્ણ થઈ છે, હમણાં જ પૂરી થઈ છે, હાલના તબક્કે પૂરી થઈ છે, તેની અસર ચાલુ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ક્રિયા હમણાં જ પતી છે, એની અસર ચાલુ છે. આવું દર્શાવવા માટે હું પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કરું છું. ક્રિયા હાલમાં પૂર્ણ, અસર વર્તમાનમાં ચાલુ, એટલે બને છે પૂર્ણ વર્તમાન કાળ. કોઈ પણ કાળને શું કહેવામાં આવે છે એની પાછળનું લોજિક હોય છે. સો દેટ્સ ધ લોજિક બિહાઇન્ડ ઇટ. અને આપણે હવે એની ફોર્મેટ તરફ જોઈ લઈએ છીએ. સૌથી પહેલાં આવશે સબ્જેક્ટ, યુ કેન સે ડુઅર. આને તમે ગુજરાતીમાં કરતા પણ કહો છો. ત્યાર પછી આપણે યુઝ કરીએ છીએ હેવ અથવા તો હેઝ. હેવ અને હેઝ યુઝ થતું હોય છે એકોર્ડિંગ ટુ યોર સબ્જેક્ટ. એકોર્ડિંગ ટુ યોર સબ્જેક્ટ મીન્સ વોટ? હી, શી, ઇટ. આવા પ્રકારના જો તમારા સબ્જેક્ટ છે, હી, શી, ઇટમાંથી કોઈ તમારો સબ્જેક્ટ છે અથવા તો કોઈ એક વચનવાળું નામ વપરાયું છે, તો તમે આની સાથે હેઝનો ઉપયોગ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. અને જો તમને સબ્જેક્ટના સ્થાન પર આઈ જોવા મળે છે, વી જોવા મળે છે, ધે જોવા મળે છે, યુ જોવા મળે છે, અથવા તો કોઈ બહુવચન જોવા મળે છે, તો તમે આની સાથે હેવનો ઉપયોગ કરી શકો છો. ઓક્ઝિલરી વર્બ હેવનો યુઝ થશે જ્યારે તમે સબ્જેક્ટના સ્થાન પર આઈ, વી, ધે, યુ વગેરે જોવો છો, અથવા તો કોઈ બહુવચન જોવો છો. સર, આ બહુવચન એટલે શું? બહુવચન એટલે પીપલ નામનો શબ્દ દેખાય છે તમને, કોઈ બે નામો જે છે તે એન્ડથી જોઈન કરીને આપે છે. વિવેક એન્ડ બ્રિંદા, વિવેક એન્ડ બ્રિંદા, તો વિવેક એન્ડ બ્રિંદા હેવ થશે. બ્રિંદા પછી હેઝ આવશે, વિવેક પછી હેઝ આવશે. કેમ? તો કે એક વચન છે તે, પરંતુ બે નામોને એન્ડ વડે જોડો છો તો એ બહુવચન થઈ જતા હોય છે. આવી રીતે કોઈ પણ બહુવચન સબ્જેક્ટના સ્થાન પર આવે છે તો તમે એના સાથે હેવનો ઉપયોગ કરો છો. એક વચન હોય તો તમે એનો હેઝનો ઉપયોગ કરતા હો છો. ત્યાર પછી આપણે V3નો ઉપયોગ કરીએ છીએ અને પરફેક્ટ પાર્ટિસિપલ પણ કહેવાય છે. આ પરફેક્ટ એને આપણે પાસ્ટ પાર્ટિસિપલ પણ કહીએ છીએ. પીપી ઓફ ધ વર્બ કહેતા હોઈએ છીએ. ગુજરાતી ભાષામાં ભૂત કૃદંતનું રૂપ કહેવાય છે. કોઈ પણ પૂર્ણ કાળમાં V3 તમને ચોક્કસથી જોવા મળશે. આનું જ્યારે પણ તમે પેસિવ વોઇસ ભણો છો તો તમને એક ફાયદો રહેશે કે ઓલરેડી V3 આપેલું હશે, તમારે V3 ફરીથી શોધવાની જરૂર રહેશે નહીં. ત્યાર પછી આપણે લખીએ છીએ ઓબ્જેક્ટ. સો એને આ એક્ટિવ વોઇસની વાક્ય રચના છે. લેટ્સ સી, આપણે એક વાક્ય જોઈ લઈએ. આઈ હેવ ફિનિશ્ડ માય વર્ક. અથવા તો આઈ હેવ જસ્ટ ફિનિશ માય વર્ક. મેં હમણાં જ મારું કામ પૂરું કર્યું છે, એટલે તો હું નવરો છું, બેઠો છું. हाँ, तो असर चालू है, हमणा काम पताई दीधुं छे, एटले तो हम ऐसे बैठ रहे हैं, ऐसे हम बैठे हैं, ऐसे करके
આમ કરીને બેઠો છું, મારું કામ પતી ગયું છે એટલે, બરાબર. ચલો, સો આઈ હેવ ફિનિશ્ડ માય વર્ક. શી હેઝ હેડ. જો કદી પણ લંચ ડિનર વગેરે સાથે આપણે ઈટ શબ્દનો ઉપયોગ નથી કરતા. વસ્તુ મેં તમને પહેલા પણ સમજાવેલી છે. શી હેઝ ઇટન લંચ. ના, ઇટન નહીં, હેડ, હેવિંગ. વોટ આર યુ ડુઈંગ. મને હમણાં ફોન આવે છે, ધારો કે હું લંચ કરતો હોઉં મને કોઈને ફોન આવે છે. હેલો, હાઉ આર યુ, વોટ આર યુ ડુઈંગ. આઈ એમ હેવિંગ લંચ. I will call you later. I am having lunch. હું એવું કહીશ, હું હાલમાં લંચ લઈ રહ્યો છું. લંચ ડિનર વગેરે સાથે આ ખોરાકના જે નામો વગેરે છે એના સાથે આર્ટિકલનો ઉપયોગ નથી થતો. આપણે આ પણ જોઈ ગયા છે, ભણી ગયા છે, શીખી ગયા છે. શી હેઝ હેડ લંચ જસ્ટ નાવ. તેણીએ હાલ જ પોતાનું જે ભોજન છે તે આરોગ્યું છે. અને આ હેડ શબ્દ જે છે તે V3 તરીકેનું કામ કરી રહ્યો છે. હેઝ ઓક્ઝિલરી વર્બ તરીકેનું કામ કરે છે. શી સબ્જેક્ટ છે એટલે આપણે હેઝનો ઉપયોગ કર્યો છે. શી હેઝ હેડ લંચ. હેડ એટલે આરોગવું થાય છે અહીંયા, લેવું, લઈ લેવું વગેરે વગેરે. અહીંયા ઇટન શબ્દનો ઉપયોગ આપણે નથી કરતા લંચ, ડિનર, બ્રેકફાસ્ટ વગેરે સાથે. લેટ્સ સી, ફટાફટ જોઈએ. હા, પણ કોઈ રેસીપી હોય પાણીપુરી XYZ તો એના સાથે તમે ઈટિંગ કે ઈટ વગેરેનો ઉપયોગ કરી શકો છો. આની ફોર્મેટ જોઈશું, પેસિવ વોઇસની ફોર્મેટ. સર, પેસિવ વોઇસમાં ઓબ્જેક્ટ પહેલા આવે ના, સબ્જેક્ટ જ પહેલા આવે. ખાલી ઓબ્જેક્ટ સબ્જેક્ટનું સ્થાન લઈ લે છે. એના પછી આપણે હેઝ તો મૂકીએ જ છે. યસ, કાળ બદલાતો નથી. વોઇસની અંદર કાળ નથી બદલાતો, ફક્ત વોઇસ બદલાય છે. તો સર કેવી રીતે વોઇસ બદલાય છે? આવી રીતે બદલાય છે. સબ્જેક્ટ હેઝ પ્લસ બીન. સબ્જેક્ટ હેઝ. ના, આ રીતે અવાજ બદલવાની વાત નથી કરી. આ હેલો વોઇસ નથી બદલવાનો. આ ક્રિયાપદનો વોઇસ બદલાય છે. કર્મનું મહત્વ વધી જાય છે, ટૂંકમાં કહેવાનો તાત્પર્ય છે. પેસિવ વોઇસ કેમ છે? નોવેલ્સ વગેરેની અંદર વપરાતી જે ભાષા છે એમાં ઘણી વખત કર્મનું સિગ્નિફિકન્સ વધારે હોય છે, એનું મહત્વ વધારે દર્શાવવા માટે આપણે પેસિવ વોઇસનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આઈ હોપ તમને બહુ સારી રીતે ખબર પડી ગઈ હશે. સબ્જેક્ટ એના પછી આપણે હેઝનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી કોઈ પણ પૂર્ણ કાળની અંદર પેસિવ બનાવતી વખતે આપણે બીનનો ઉપયોગ કરીશું. જેમ તમે ચાલુ કાળમાં બીંગનો ઉપયોગ કરો છો, BEING, તે રીતે પૂર્ણ કાળની અંદર આપણે બીનનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યાર પછી આપણે લખીશું V3. આ તો સર ખબર જ છે, આ તો તમને આપેલું હશે, કોઈ ટેન્શન શોધવાની નથી. પૂર્ણ કાળની અંદર તમને એક ફાયદો છે કે તમને V3 આપેલો હશે. ત્યાર પછી આપણે મૂકીશું બાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે ઓબ્જેક્ટના સ્થાને સબ્જેક્ટને મૂકી દેતા હોઈએ છીએ. લેટ અસ સી, ફટાફટ જોઈ લઈએ. વર્ક હેઝ બીન ફિનિશ્ડ બાય મી. વર્ક એકવચન ગણાશે. હેઝ બીન ફિનિશ્ડ બાય મી. ઓકે સર, આ સબ્જેક્ટનું સ્થાન લઈ લે છે. એના પછી હેઝ આ ડન છે. સર બીન છે, V3 છે, બાય છે, અને મી જે છે એનું આઈનું આપણે મી કરી દીધું છે. આઈ હેવ ફિનિશ્ડ. વેઇટ અ સેકન્ડ. I have finished work. Work has been finished by me. Simple. Chalo. A letter has been written by me. I have written a letter. I have written a letter. It's an active voice. Let's see. Passive voice માં કેવી રીતે ફેરવાશે? A letter એક સિંગ્યુલર છે. સર I સાથે have વાપરીએ છીએ. I have written a letter. સર આનું આ લેટર સબ્જેક્ટના સ્થાને આવશે, આવી ગયો છે. સર આ લેટર સાથે હેઝ કે હેઝ આવશે. કેમ તો કે આનું સર્વનામ કાઢો તો શું થાય? ઈટ થાય. હી શીટ સાથે હેઝનો ઉપયોગ કરીએ છીએ આપણે. બીન, V3, બાય. સબ્જેક્ટ ઓબ્જેક્ટના સ્થાને જઈને બની જાય છે મી. ધેટ્સ ઇટ. ખબર પડી ગઈ છે અમને. ફરીથી એક વખત રિવાઇઝ કરીને જોઈ લેજો, વધારે આઈડિયા આવી જશે. લેટ્સ સી અનધર વન. હવે આપણે જોઈશું નેગેટિવ. નકાર બનાવવા માટે શું કરવાનું હોય છે? સર ટુ બીની સાથે નોટ મૂકી દેજો. ટુ બી અહીંયા કોણ છે? સર અહીંયા હેઝ અને હેવ ટુ બી છે. એની બાજુમાં નોટ લગાડતી વખતે તમને ખબર પડી જશે કે ઓકે, હવે આ નકારમાં રૂપાંતરિત થઈ ગયું છે. સબ્જેક્ટ હેઝ નોટ, V3 ઓબ્જેક્ટ. ધેટ્સ ઇટ. આ એક્ટિવ વોઇસનું આપણે જોઈ રહ્યા છીએ. નેગેટિવ. આઈ હેવ નોટ ડન માય હોમવર્ક યેટ. મેં હજી સુધી મારું હોમવર્ક નથી કર્યું. યેટવાળું વાક્ય, સિમ્પલ વાક્ય મોટા ભાગે નકારમાં તમને જોવા મળતું હોય છે. પ્રશ્નાર્થ વાક્ય હકાર અને નકાર બંનેમાં હોઈ શકે છે. યેટનો ઉપયોગ આપણે પૂર્ણ કાળમાં એટલે કે પૂર્ણ વર્તમાન કાળમાં જોવા મળતું હોય છે. આઈ હેવ નોટ ડન માય હોમવર્ક યેટ. મેં હજી સુધી મારું હોમવર્ક નથી કર્યું. શી હેઝ નોટ ફિનિશ્ડ ધ ટાસ્ક. તેણીએ પોતાનું ટાસ્ક પૂર્ણ નથી કર્યું. ચલો, હજી સુધી પાછળ આમાં પણ યેટ લગાડી શકો છો, આમાં પણ યેટ લગાડી શકીએ. ચલો હવે આપણે જોઈશું પ્રશ્નાર્થ વાક્ય. આની પ્રશ્નાર્થ વાક્ય રચના શું હોય છે? તો પ્રશ્નાર્થ વાક્ય રચનામાં તમને ખબર છે સર, સબ્જેક્ટ અને જે ટુ બીનું રૂપ હોય છે એટલે કે ઓક્ઝિલરી હોય છે ને, એનું ઇન્ટરચેન્જ કરી નાખવાનું એટલે તમને પ્રશ્નાર્થ વાક્ય ખબર પડી જશે. ચલો, હું WH પ્રશ્નાર્થ વાક્યની વાત કરી રહ્યો છું. હેઝ, હેવ પ્લસ સબ્જેક્ટ પ્લસ V3 પ્લસ ઓબ્જેક્ટનો ઉપયોગ કરીશું આપણે. એનો મતલબ કે સર આમાં હવે મારે વિધાન વાક્ય બનાવવું હોય, અસર્ટિવ સેન્ટેન્સ બનાવવું હોય તો શું કરીશું?
સબ્જેક્ટને પહેલાં લઈ આવીશ, હેઝ હેવને પછી લખી દઈશ, એટલે મારું અસર્ટિવ વિધાન થઈ જશે. લેટ્સ સી, ફટાફટ જોઈ લઈએ. હેવ યુ હેડ યોર લંચ? યુ હેવ હેડ યોર લંચ. તે તમારું ભોજન જે છે તે લઈ લીધું છે. આ અનુસાર પ્રશ્નાર્થ બનાવવો હોય તો હેવ યુ હેડ યોર લંચ? શું આપે તમારું ભોજન, શું આપે આપનું ભોજન લઈ લીધું છે? હેવ યુ એવર? સર એવર અને નેવર પણ જોવા મળશે તમને પૂર્ણ વર્તમાન કાળમાં મોટાભાગે. શું તમે ગાંધીનગર કદી ગયા છો? શું તમે ક્યારે ગાંધીનગર ગયા છો? હેવ યુ એવર બીન? બીન અહીંયા V3 નું કામ કરે છે. એવર અને નેવર અહીંયા એડવર્બનું કામ કરે છે. હેવ યુ એવર બીન ટુ ગાંધીનગર? તમે ક્યારેય ગાંધીનગર ગયા છો? તો કે હા, અમે ઘણી વખત ગાંધીનગર ગયા છો. તમારે મને કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે તમે કદી ગાંધીનગર આવ્યા છો કે ગયા છો? કમેન્ટ સેક્શનમાં ડુ કમેન્ટ, તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. ને જે લોકો ગાંધીનગરથી છે તમારે GJ18 લખી નાખજો, અને જે લોકો બીજે કસેથી પણ છે તો તમે તમારું શહેરનું નામ અવશ્યથી જણાવી શકો છો. લેટ્સ સી, ફટાફટ આપણે આ સાથે મને ખ્યાલ છે ત્યાં સુધી બધી ફોર્મેટ આપણે જોઈ લીધી છે. બાકી કાર્ડના યુઝિસ શું છે, ઇનડેપ્થ યુઝ કયો છે અને કઈ જગ્યાએ વાપરી શકાય છે, બધી બાબતો આપણે મેં તમને કીધું છે ફર્ધર સેશન્સની અંદર જોતા રહીશું. હમણાં આપણે ટેન્સની એક સિરીઝ ચાલુ કરી છે. સૌથી પહેલાં આપણે એના ફોર્મેટ્સ ભણીશું, દરેક વાક્ય રચનાઓ, સ્ટ્રક્ચર્સ વગેરે ભણીશું. ત્યાર પછી આપણે આગળ વાત કરીશું એના ઉપયોગો વગેરે કયા છે. સૌથી પહેલાં આપણે એક્ટિવ વોઇસનો યુઝ જોઈ લીધો છે, જેમાં સબ્જેક્ટનું મહત્વ વધારે છે. પેસિવ વોઇસમાં ઓબ્જેક્ટનું મહત્વ વધારે હોય છે. પેસિવ વોઇસની અંદર કઈ રીતે એની વાક્ય રચના છે. એના પછી આપણે એનું જોઈ લીધું છે કે સર નેગેટિવ એટલે કે નકારાત્મક, એક્ટિવ વોઇસ નકારાત્મક કઈ રીતે બને છે. સર પેસિવ વોઇસ નકારાત્મક બનાવવું હોય તો પણ સિમ્પલ છે, અહીંયા નોટ લગાડવાનો છે ખાલી. વર્ક હેઝ નોટ બીન ફિનિશ બાય મી, અ લેટર હેઝ નોટ બીન રિટન બાય મી. અહીંયા ખાલી નોટ જ લગાડવાનું છે. નકાર બનાવવામાં કોઈ લોજિક નથી, કોઈ વધારે લોજિક લગાડવાનું નથી તમારે. ટુ બીની સાથે તમારે ખાલી નોટ યુઝ કરવાનો છે. ચલો સાહેબ, આ નેગેટિવ થઈ ગયું છે. નેગેટિવ પણ આપણે જોઈ લીધું. છેલ્લે પ્રશ્નાર્થ એટલે કે જે આપણે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ જેને કહીએ છીએ, ઇન્ટ્રોગેટિવ જે ફોર્મેટ છે આની એ પણ આપણે જોઈ લીધી છે. હેવ હેઝ પ્લસ સબ્જેક્ટ પ્લસ V3 પ્લસ ઓબ્જેક્ટ, અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું ભૂલતા નહીં. સો આ સાથે આ મજાની ફોર્મેટ, સ્ટ્રક્ચર વગેરે જે છે તે આપણે પૂર્ણ કરી છે. હવે તમારે એક જ કામ કરવાનું છે. સાહેબ શું કામ કરવાનું છે? તમારે જણાવવાનું છે કે આ વિડીયો તમને કેવો લાગે છે. ડુ કમેન્ટ, તમારે ખાસ કમેન્ટ કરવાની છે. બીજી વસ્તુ, આ સેશન ગમ્યું હોય તો આને લાઈક કરી દેવાનો છે. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ડુ સબસ્ક્રાઇબ આ યુટ્યુબ ચેનલ. અને હા, તમારા માટેનો આ નાનકડો પ્રયત્ન, અમારો પ્રયત્ન સફળ નીવડે એ બધાની જવાબદારી, એટલે કે આ જે અમારો પ્રયાસ છે એ પ્રયાસ સફળ નીવડે બધાની, એ બધું ડિપેન્ડ કરે છે તમારા ઉપર. તો યસ, તમે આ રીતે જ ચેનલ સાથે જોડાયેલા છો, રોજ નિહાળો છો, રોજ 10 વાગે આવો છો, સરસ મજાની આ સિરીઝ આપણી માણો છો, તે બદલ થેન્ક યુ સો મચ. ફરીથી જેટલા પણ જોઈ રહ્યા છે બધા સ્વસ્થ હશો, બધા મસ્ત હશો, પોતપોતાનું ધ્યાન રાખજો, પોતપોતાના માતા પિતાનું ધ્યાન રાખજો, સ્વાસ્થ્ય સાચવજો. ત્યાં સુધી મને રજા આપશો. હું સંદીપ હવે રજા લઉં છું. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.